આજે હું છે ને કંઈક નવું કરવા જઈ રહ્યો છું. એટલા માટે છે ને તમારા માટે આ વિડીયો શેર કરવા જઈ રહ્યો છું કે લાઈફમાં ચેન્જીસ પણ ખૂબ જ જરૂરી હોય છે. એ રીતે આપણે પણ આપણી લાઈફ માટે ચેન્જીસ કરવા જઈ રહ્યા છે. એટલા માટે જ આજે હું છે ને હેર ટ્રાન્સપ્લાન્ટનો પ્લાન કરી રહ્યો છું. તો આજે ફાઇનલી મેં મારો હેર ટ્રાન્સફરનું ડિસાઇડ કર્યું છે. જે ક્લિનિકનું નામ છે હેર ફ્રી હેર ગ્રોમાં, જે સુરતમાં આવેલું છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં એની 13+ બ્રાન્ચીસ આવેલી છે. અને હું ઘણો એક્સાઇટ છું ને મારી છે ને આખી જર્ની વિશે હું તમને છે ને જણાવવાનો છું. સાહેબ, વાળ ખરવાની તકલીફ તો છે ને મને ઘણા ટાઈમથી હતી. જેમ કે 8-10 વર્ષથી તકલીફ તો હતી જ તે. પણ કેવું હતું કે આપણે અવોઇડ કરતા હતા, એટલું બધું પેલું નહીં કરતા હતા. પણ જ્યારથી આપણે 5 થી 7 વર્ષથી ઇન્ફ્લુએન્સર ફિલ્ડમાં આવ્યા છે ને અત્યારે કેવું છે કે લોકોના આપણા ફોલોઅરના બી કમેન્ટ આવે છે કે સાહેબ તમે સારી સારી પ્રોપર્ટી અમને શો કરો છો, તો સારી સારી પ્રોપર્ટી તો શો કરો છો, બધી વસ્તુ છે, પણ તમારે બી હેર ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે. એટલે આપણા ફોલોઅર બી આપણને સજેસ્ટ કરતા હોય. એટલે ને એક બે વાર મેં બી વિચાર્યું કે આપણે હેર ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે. તો પછી કેવું હતું કે આપણે એકાદા 2-3 વર્ષ પહેલાં મેં એક ડૉક્ટરને કન્સલ્ટ કર્યું હતું. પણ કેવું હતું કે પછી આપણે લેઝીનેસને લીધે અને આપણે ટાઈમ ટુ ટાઈમ અપડેટ નહીં કરી શકતા હતા અને એ બધું લીધે આપણે નહીં કરી શકતા, વર્કલોડને લીધે ને એ બધું લીધે. તો પછી હવે ફાઇનલી મેં ડિસાઇડ કર્યું છે કે આપણે હવે હેર ટ્રાન્સફર તરફ જવું જોઈએ. કેમ કે આપણને છે ને ઘણા લોકો ક્વેશ્ચન બી કરે છે ને ઘણા ફોલોઅર મળે છે ને આપણે બી સવારે ઉઠીને કાચમાં જોઈશું ને તો આપણને બી એવું લાગે છે કે હવે આપણે થોડું કંઈક ને કંઈક નવું અપગ્રેડ કરવાની જરૂર છે. Boldness grade NW67. Grafts 4061. Technique Big FUE. દોસ્તો, તો ફાઇનલી આપણું હેર ટ્રાન્સફર થઈ ગયું છે. આ જગ્યા પર તમે જોઈ શકો છો ને ખૂબ જ મને મજા આવી ગઈ છે. કેમ કે શરૂઆતમાં 12 વાગે આવેલો ને તો છે ને મને ડર લાગતો હતો. એટલે સાહેબે છે ને મને સારી રીતે કન્સલ્ટ કર્યો કે ડરવાની કોઈ જરૂર નથી, આમાં કંઈ પેન નહીં થાય. એક જ ખાલી મને કીડી કવડે ને એવું પેન થયું જ્યારે એનેસ્થેસિયા આપે ને ત્યારે. 6 થી 7 કલાકની આ પ્રોસેસ રહી છે. એમાં તમને અડધો કલાકનો લંચ બ્રેક પણ મળે છે. અને આમાં કંઈ એવું બી નથી કે મારે ભૂખ્યા પેટે આવું એવું કાંઈ. સવારે હું લાઇટ નાસ્તો કરીને આવેલો હતો ને મને છે ને બપોરે લંચ બ્રેક પણ મળેલો હતો ને બહુ સારી રીતે થઈ ગયું અમારું હેર ટ્રાન્સપ્લાન્ટ. તમે જોઈ શકો છો. ને અત્યારે હું છે ને ઘરે પણ જવાનો છું ને તો સેલ્ફ ડ્રાય કરીને જવાનો છું. દોસ્તો, તમે જોઈ શકો છો કે મારી આખી હેરલાઇનનો ગ્રાફ પણ આખો રેડી થઈ ગયો છે. પહેલાં મારા થોડા એવા વાળ જ હતા. એટલે ઘણા લોકો મને કમેન્ટ પણ કરતા હતા અને ઘણા લોકો સારી કમેન્ટ બી કરતા હતા અને નેગેટિવ કમેન્ટ બી કરતા હતા કે ભાઈ સાહેબ તમારા વાળનું કંઈક કરો. ને ઘણા લોકો એમ કહેતા હતા ભાઈ ટ્રાન્સપ્લાન્ટ બી કરાવી લો. એટલે તમે જોઈ શકો છો અત્યારે તો આખો હેરલાઇનનો ગ્રો થઈ ગયો છે. ને ધીમે ધીમે મારા નવા લુક બી હું છે ને ટાઈમ ટુ ટાઈમ અપડેટ કરતો રહેશે. એટલે તમને બી ખ્યાલ આવે કે કઈ રીતની મારી પ્રોસેસ થઈ છે, કેટલું સારું અને કેટલું વ્યવસ્થિત રીતે સાહેબે મારું કામ કર્યું છે. અને આઈ હોપ, મને એવું લાગે છે કે મારા વાળ આવી જશે ને આખો લુક ચેન્જ થઈ જશે. આ પણ આપણી એક પ્રોપર્ટી જ છે. જ્યારે હું દુબઈમાં પ્રોપર્ટી એક્સપ્લોર કરવા માટે ગયો હતો ને ત્યારે મેં હેર ટ્રાન્સપ્લાન્ટ માટે છે ને ત્યાં પણ એક ક્લિનિક વિઝિટ કર્યું હતું. ત્યાં છે ને બહુ સારી અને વ્યવસ્થિત ફેસિલિટી હતી. પણ કેવું હતું મને મેં કીધું સુરતમાં આવું મળી જાય ને તો મારા માટે બેસ્ટ હશે. એટલે સુરતમાં મેં છે ને 4 થી 5 સેન્ટર પર વિઝિટ કરી, પણ મને ક્યાંય એવું જોવા ના મળ્યું. પછી હું ફાઇનલી અહીંયા આવ્યો. અહીંયા છે ને મને બધી વસ્તુ પરફેક્ટ મળી. જેમ કે રિસેપ્શનથી લઈ પછી ઓપરેશન થિયેટરથી લઈને બધી વસ્તુ મને નેટ એન્ડ ક્લીન મળી. ડૉક્ટરના રિવ્યૂ બી સારા હતા અને ફૂલ્લી કોઓપરેટિવ અને પ્રોફેશનલ હતા. એટલા માટે જ મેં હેર ફ્રી હેર ગ્રો ચૂઝ કર્યું.